નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। તો મિત્રો, આજે આપણે આ જનરલ નોલેજનો પાર્ટ નંબર 52 એટલે કે ભાગ 52માં જોવાના છીએ, જેની અંદર મિત્રો આપણે 50 પ્રશ્નો જોવાના છીએ। જો તમને અમારી આ જીકે સિરીઝ પસંદ આવતી હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી દેજો, અને વધારે એવી જીકે સિરીઝના અને મોડલ પેપર મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો। તો ચલો મિત્રો, આપણે આજે આ જનરલ નોલેજનો ભાગ નંબર 52 ચાલુ કરીએ। તો તેની અંદર સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે ગુજરાતની અસ્મિતા, આ જે ગુજરાતની અસ્મિતા જે શબ્દ છે તેનો સૌપ્રથમ પ્રયોગ કરનાર ગુજરાતી લેખકનું નામ જણાવો। તો ગુજરાતી અસ્મિતા જે શબ્દ છે તેનો સૌપ્રથમ પ્રયોગ કર્યો હતો કનૈયાલાલ મુનશીએ। અને મિત્રો, ગુજરાતી અસ્મિતાના આદ્ય પ્રવર્તક કહે તો રણજીતરામ વાવાભાઈ મહેતા આવે, પણ ગુજરાતી અસ્મિતા શબ્દનો સૌપ્રથમ વાર ઉપયોગ કરનાર લેખક કોઈ કહે તો તેમાં જવાબ આવશે કમા મુનશી એટલે કે કનૈયાલાલ માણેકલાલ મુનશી। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિ પદ્મનાભ કયા રાજ દરબારમાં રાજકવિ હતા। તો કવિ પદ્મનાભ જે છે તે કયા રાજ દરબારમાં રાજકવિ તરીકે હતા, તો તેમાં જવાબ આવશે જાલોરનો રાજ દરબાર। તો જાલોરનો જે રાજ દરબાર છે તેમાં કવિ પદ્મનાભ રાજકવિ હતા। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં ક્ષત્રપકાલીન યુગના કયા સ્થાપત્યો મળ્યા છે। તો જે ક્ષત્રપકાલીન યુગના કયા સ્થાપત્યો ગુજરાતની અંદરથી મળી આવે છે, તો તેમાં જવાબ આવશે સ્તૂપ અને વિહાર સ્વરૂપની ગુફાઓ। આ બંને જે ક્ષત્રપકાળનો જે ક્ષત્રપ યુગ છે તેના આ પુરાવાઓ એટલે કે સ્થાપત્યો મળી આવે છે ગુજરાતની અંદર। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કાનકડિયા પક્ષી 1 કલાકમાં કેટલા માઇલનું અંતર કાપી શકવાની ક્ષમતા ધરાવે છે। તો જે કાનકડિયા છે તે 1 કલાકની અંદર 100 માઇલનું અંતર કાપી શકવાની ક્ષમતા ધરાવે છે। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનો તપસ્વી આ કાવ્ય કોણે લખ્યું છે। તો ગુજરાતનો તપસ્વી જે કાવ્ય છે તે કાવ્યના લેખકનું નામ છે કવિ નાનાલાલ। તો મિત્રો, ખાસ યાદ રાખજો કે ગુજરાતનો તપસ્વીમાં કયો હશે, તો ગુજરાતનો તપસ્વી પૂછે આપણને તો તેમાં જવાબ આવશે કવિ નાનાલાલ। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતની કૃષિ યુનિવર્સિટીનું વડું મથક કયું છે। તો ગુજરાતની અંદર 4 કૃષિ યુનિવર્સિટીઓ આવેલી છે। એક છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, આણંદ કૃષિ યુનિવર્સિટી, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને નવસારી કૃષિ યુનિવર્સિટી। તો આ 4 યુનિવર્સિટીનું વડું મથક કઈ જગ્યાએ આવેલું છે, તો વડું મથક આવેલું છે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનું કયું શહેર માન્ચેસ્ટર તરીકે પ્રખ્યાત હતું, તો તેમાં જવાબ આવશે અમદાવાદ। તો સુતરાઉ કાપડ અને કાપડની ઘણી બધી મિલો અમદાવાદમાં સ્થપાણી હતી, તેથી તે વખતે નામ એટલે કે ઉપનામ આપવામાં આવ્યું હતું કે ગુજરાતનું માન્ચેસ્ટર એટલે કે અમદાવાદ। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સિદ્ધહેમ શબ્દાનુશાસન કયા સાહિત્ય પ્રકારમાં લખવામાં આવ્યો છે। તો જે સિદ્ધહેમ શબ્દાનુશાસન જે ગ્રંથ છે એટલે કે વ્યાકરણ ગ્રંથ છે, અને તેની અંદર દોહા પ્રકારનો જે સાહિત્ય પ્રકાર છે તેની અંદર તે સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથ લખવામાં આવ્યો છે। ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતી સાહિત્યનો પ્રથમ વિવેચન ગ્રંથ કયો છે। તો ગુજરાતી સાહિત્યનો પ્રથમ વિવેચન ગ્રંથ છે તેનું નામ છે નવલ ગ્રંથાવલી। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં સૌથી મોટો બોટનિકલ ગાર્ડન ક્યાં આવેલો છે। તો સૌથી મોટો બોટનિકલ ગાર્ડન આવેલો છે વઘઈ ખાતે। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે આઝાદીની લડાઈમાં અમદાવાદના વસંત સાથે કોણ શહીદ થયા હતા। તો આઝાદીની લડાઈમાં અમદાવાદના વસંત સાથે શહીદ થયા હતા, તેમનું નામ છે રજબ અલી। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર બીજા કયા નામે ઓળખાય છે, તો તેમાં જવાબ છે સુદામાપુરી। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતી ભાષામાં છાપકામ શરૂ થતાં સૌપ્રથમ કયું પુસ્તક છપાયું, તો તેમાં જવાબ છે સૌપ્રથમ પુસ્તક છપાયું તેનું નામ છે વિદ્યા સંગ્રહ। તો ગુજરાતની અંદર એટલે કે ગુજરાતી ભાષામાં જ્યારે છાપકામ સૌપ્રથમ શરૂઆત થઈ ત્યારે સૌપ્રથમ જે પુસ્તક છપાયું તે પુસ્તકનું નામ છે વિદ્યા સંગ્રહ। ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રથમ ગુજરાતી સાપ્તાહિક શ્રી મુંબઈના સમાચાર એટલે કે મુંબઈના સમાચાર કોણે પ્રસ્થાપિત કર્યું હતું, તો તેમાં જવાબ છે ફરદુનજી મર્ઝબાને।
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના કયા મહાનુભાવ સૌપ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા, ત્યારબાદ અને તે કયા રાજ્યના? તો સૌપ્રથમ રાજ્યપાલ ગુજરાતી હતા, તેમનું નામ છે ચંદુલાલ ત્રિવેદી, જે ઓરિસ્સા રાજ્યના રાજ્યપાલ બન્યા હતા. ત્યારબાદનો પ્રશ્ન છે કે ફ્રેન્ચ લોકોએ ગુજરાતમાં કઈ સાલમાં વ્યાપારી થાણું સ્થાપ્યું હતું? તો તેમાં જવાબ આવશે 1669. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે અખિલ બ્રહ્માંડમાં તું એક શ્રીહરિ, આ પદ કોનું છે? તો તેમાં જવાબ આવશે કવિ નરસિંહ મહેતાનું. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન કે કઈ યોજના દ્વારા ગુજરાતમાં મહત્તમ ગ્રામ વિકાસ થયો છે? તો કઈ યોજના દ્વારા મહત્તમ ગ્રામ વિકાસ થયો છે ગુજરાતની અંદર? તો તેમાં જવાબ આવશે ગોકુલ ગ્રામ યોજના, જે કેશુભાઈ પટેલના મુખ્યમંત્રીના સમયમાં આ યોજના શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદનો પ્રશ્ન છે કે કવિ વીરસિંહ રચિત એકમાત્ર કૃતિનું નામ જણાવો. તો કવિ વીરસિંહે એકમાત્ર જે કૃતિ રચેલી છે તેનું નામ છે ઉષા હરણ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિ સુંદરમનું મૂળ નામ શું છે? તો કવિ સુંદરમનું મૂળ નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર, અને જેમનું તખલ્લુસ કયું છે? તો કે સુંદરમ. તો મિત્રો તખલ્લુસ એ પૂછે અને પૂરું નામ એ પૂછે અને મૂળ નામ એ પૂછે. તો કવિ સુંદરમનું મૂળ નામ છે ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ લુહાર. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સરસ્વતી ચંદ્રમાં આદર્શ રાજ્ય કઈ યોજના સૂચવવામાં આવી છે? તો સરસ્વતી ચંદ્રમાં જે એક આદર્શ રાજ્ય સૂચવવામાં આવ્યું છે, તો કયું રાજ્યને આદર્શ રાજ્ય તરીકે સૂચવવામાં આવ્યું છે? તો તેમાં જવાબ છે કલ્યાણ ગ્રામ. તો સરસ્વતી ચંદ્ર જે છે તે આપણી ગુજરાતી ભાષાની મહાનવલકથા છે, જે 4 ભાગમાં વિભાજિત છે, જેની અંદર કલ્યાણ ગ્રામ છે તેને એક આદર્શ રાજ્ય તરીકેની યોજના સૂચવવામાં આવી છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારેલો અગ્નિ અને દિવ્ય ચક્ષુ, આ ભારેલો અગ્નિ અને દિવ્ય ચક્ષુ જેવી કલાત્મક નવલકથાના લેખક કોણ છે? તો આ નવલકથાના લેખકનું નામ છે રમણલાલ વ દેસાઈ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પારસીઓ ગુજરાતમાં કયા બંદરે ઉતર્યા હતા? તો તેમાં જવાબ છે સંજાણ બંદરે. ત્યારબાદ ગુજરાતનું સૌથી મોટું પુસ્તકાલય કયું છે અને ક્યાં આવેલું છે? તો સૌથી મોટું પુસ્તકાલય સેન્ટ્રલ લાઇબ્રેરી, જે આવેલું છે વડોદરા ખાતે. ત્યારબાદ રમતગમત ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? તો તેમાં જવાબ આવશે શ્રી અંબુભાઈ પુરાણી પુરસ્કાર, જે રમતગમત ક્ષેત્રે આપવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે નળ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? તો નળ સરોવર મિત્રો 2 સંયુક્ત જિલ્લામાં આવેલું છે, અમદાવાદ અને સુરેન્દ્રનગર. તો અમદાવાદ ને સુરેન્દ્રનગર રીતે સંયુક્ત જિલ્લામાં આપેલું છે, પણ જો સુરેન્દ્રનગર ઓપ્શનમાં ન હોય ને અમદાવાદ હોય તો અમદાવાદ પણ ટીક કરવાનું રહેશે, કારણ કે નળ સરોવરનો મોટા ભાગનો ભાગ અમદાવાદ જિલ્લામાં જ આવેલો છે અને થોડોક ભાગ આપણે સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં આવેલો છે. તેથી અહીંયા અમદાવાદ અને સુરેન્દ્રનગર ઓપ્શનમાં હોય તો પણ ટીક કરવાનું, અને અમદાવાદ હોય તો પણ અમદાવાદ આપણે ટીક સાચો જવાબ છે, એટલે સાચો જવાબ અમદાવાદ ટીક કરવાનો. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કયા સ્થળ નજીક સાબરમતી નદી સમુદ્રમાં વિલીન થાય છે? તો સાબરમતી નદીનો અંત થાય છે કોપાલાની ખાડીમાં. ત્યારબાદ વૌઠાનો સુપ્રસિદ્ધ મેળો 7 નદીના સંગમ સ્થાન પર યોજાય છે, તો તે યોજાય છે જેમાં ખારી, મેસવો, સેઢી, માઝમ, વાત્રક ને હાથમતી, આ ઉપરાંત 7મી નદી કઈ છે? તો 7 નદીનો સંગમ થાય છે, તેમાં ખારી, મેસવો, સેઢી, માઝમ, વાત્રક, હાથમતી, અને ત્યાર ઉપરાંત એક છેલ્લી નદી છે 7મી સાબરમતી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં મૌર્ય વંશનું શાસન કેટલા વર્ષ ચાલ્યું? તો ગુજરાતની અંદર મૌર્ય વંશનું શાસન ચાલ્યું 137 વર્ષ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે જીઆઈડીસીનું પૂરું નામ જણાવો. તો જીઆઈઈટીનું પૂરું નામ શું છે? તો જીઆઈઈટીનું પૂરું નામ છે ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ એજ્યુકેશન ટેકનોલોજી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતી સાહિત્યના કયા મહાન સર્જક મુંબઈ રાજ્યના ગૃહપ્રધાન અને મુખ્ય ન્યાયાધીશ રહ્યા હતા? તો તેમાં જવાબ આવશે કનૈયાલાલ મુનશી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે જ્યુબિલી ઓફ ક્રિકેટ આ નામનું પુસ્તક કોણે લખેલું છે? તો જ્યુબિલી ઓફ ક્રિકેટ આ નામનું પુસ્તક મિત્રો લખેલું છે રણજીતસિંહજી, એટલે કે જામ રણજીતસિંહજીએ આ જ્યુબિલી ઓફ ક્રિકેટ આ નામનું પુસ્તક રચેલું છે. અહીંયા જવાબ ખોટો આપેલો છે, તો મિત્રો આપણે ખાસ યાદ રાખીએ રણજીતસિંહજીએ આ પુસ્તક લખેલું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ
કે કવંતનો મેળો ક્યાં ભરાય છે? તો ક્વાંટનો મેળો. અહીં કવંત લખ્યું છે પણ ક્વાંટનો મેળો આવશે મિત્રો, સાચો ઉચ્ચાર આવશે. ક્વાંટનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો તેમાં આવશે છોટાઉદેપુર ખાતે. ત્યારબાદ સુંદરમનું મૂળ નામ જણાવો. આગળ મિત્રો આવી ગયું ત્રિભુવનદાસ પુરુષોત્તમદાસ પટેલ, જે સુંદરમનું ઉપનામ છે. ત્યારબાદ દીપડા જેવી દેખાતી ચમકતાવાળી બિલાડી ગુજરાતના કયા વન વિસ્તારમાં જોવા મળે છે? તો જે દીપડા જેવી જે ચમકતાવાળી એટલે કે ચકતાવાળી બિલાડી ગુજરાતની અંદર કયા વન વિસ્તારમાં જોવા મળે છે? તો તેમાં આવશે નર્મદા જિલ્લાના સુરપાણેશ્વરના જંગલોમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતની સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ હતી? તો સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટી ગુજરાતની હશે દાંતીવાડ, જેની સ્થાપના થઈ હતી 1973માં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સૌરાષ્ટ્રમાં રાજવી ચંદ્રચૂડ દ્વારા કઈ સાલમાં ચુડાસમા વંશની સ્થાપના કરાઈ હતી? તો ચુડાસમા વંશની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો કે ઈસવીસન 875માં. ત્યારબાદ ગુજરાતનું કયું શહેર મહેલોના શહેર તરીકે જાણીતું છે? તો મહેલોના શહેર તરીકે જાણીતું છે વડોદરા શહેર. ત્યારબાદ ભરૂચની પારંપરિક હસ્તકળાનું નામ જણાવો. તો ભરૂચની પારંપરિક હસ્તકળા છે સૂજની. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પંચાયતોના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના કાર્યરત છે? તો તેમાં આવશે તીર્થગ્રામ યોજના, જે પંચાયતોના સર્વાંગી વિકાસ માટે આ ગુજરાત સરકાર તરફથી આ યોજના હાલમાં પણ કાર્યરત છે. ત્યારબાદ ગુજરાતી પડદા પર પહેલી વાર એરપોર્ટનું દ્રશ્ય રજૂ થયું હતું, તે નાટક કયું હતું? તો એરપોર્ટનું દ્રશ્ય છે એટલે કે એરપોર્ટનું ચિત્ર છે જે પહેલી વાર ગુજરાતી પડદા પર થયું હતું, તે નાટકનું નામ શું છે? તો તેમાં આવશે આત્માને ઓઝલમાં રાખ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનો એકમાત્ર દરિયા કિનારો કે જે ચૂનાની ટેકરીઓથી ઘેરાયેલો છે તેનું નામ શું છે? તો તેમાં જવાબ છે તે દરિયા કિનારાનું નામ છે ગોપનાથ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફેશન ટેકનોલોજીની સંસ્થા ક્યાં આવેલી છે? તો તેમાં જવાબ છે ગાંધીનગર ખાતે. ત્યારબાદ અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સ્પેસ એપ્લિકેશન સેન્ટર એટલે કે SSC ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? તો તેમાં જવાબ છે અમદાવાદ શહેરમાં. ત્યારબાદ ગુજરાતની ખાર બેંકને ફળદ્રુપ બનાવવા માટે કઈ યોજના વિચારાધીન છે? તો તેમાં જવાબ આવશે જે આપણે ખંભાતનો અખાત છે તેની અંદર જે ખારું પાણી છે એટલે વેસ્ટ પાણી જતું રહે છે ખંભાતના અખાતમાં, દરિયાનું પાણી આપણા બધી નદીઓના મીઠા પાણી સાથે મળીને દરિયાને ખારા પાણીને મળી જાય છે, તેથી તે પાણી ખારું થઈ જાય છે. તો તેને મીઠું બનાવવા માટે એટલે કે તે મીઠું રાખવા માટે જે નદીના પાણીને રોકી રાખવા માટે એક ખંભાતના અખાતમાં એક યોજના આકાર લઈ રહી છે, જે એક આકાર લઈ રહી હતી. અત્યારે હાલમાં તેનું કોઈ કામકાજ ચાલુ નથી. તો તે યોજનાનું નામ છે કલ્પસર યોજના. તો મિત્રો ખાસ યાદ રાખજો, કલ્પસર યોજના ખંભાતના અખાતમાં આકાર લેવાની હતી પણ લીધી નથી મિત્રો. હજી તેનું કોઈ કામકાજ પણ ચાલુ નથી. આ એક વિચારાધીન છે કે વિચાર આવ્યો હતો અને આવું સરકારનું આયોજન હતું, પરંતુ હાલમાં અત્યારે કોઈ એનું કામ ચાલુ નથી. તો મિત્રો આ પણ ખાસ યાદ રાખજો. ત્યારબાદનો પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ કે ઈસવીસન 2000માં સ્થપાયેલી કર્ણાવતી અતિથિની ઝાંખી આ ક્યાં આવેલી છે? તો ઈસવીસન 2000માં જે કર્ણાવતી અતિથિની ઝાંખી ક્યાં આવેલી છે? તો કે સંસ્કાર કેન્દ્ર અમદાવાદ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારતીય પ્રાચીન સાંસ્કૃતિક વારસો અને તેના મહાન વૈભવ દર્શકના કયા ગ્રંથમાં આલેખાયેલો છે? તો તેમાં જવાબ છે આપણો વારસો અને આપણો વૈભવ, જે કવિ દર્શક એટલે કે મનુભાઈ પંચોળી દ્વારા આ વારસાને સચવાયેલો છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કઈ વિદેશી પ્રજાએ દીવ, દમણ અને દાદરા અને નગર હવેલીમાં બંદરનું નિર્માણ કરાવ્યું હતું? તો તેમાં જવાબ આવશે પોર્ટુગીઝે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનો એકમાત્ર હેરિટેજ રૂટ ક્યાંથી ક્યાં સુધી જાય છે? તો તેમાં જવાબ આવશે સાબરમતી આશ્રમથી દાંડી આશ્રમ. જે દાંડી આશ્રમની સાબરમતી આશ્રમથી દાંડી સુધીનો જે રૂટ છે તેને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળેલું છે. ત્યારબાદનો મિત્રો આજના વિડીયોનો આપણે છેલ્લો પ્રશ્ન જોઈએ કે જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની આ પંક્તિના કવિ કોણ છે? તો આ પંક્તિના કવિનું નામ છે કવિ
કલાપી। તો મિત્રો આ આપણે આજે 50 પ્રશ્ન જોયા। તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને આવી જીકે સિરીઝના વધારે વિડીયો મેળવવા માટે અમારી આ ચેનલને એટલે કે નીચે આપેલા રેડ બટન રેડ બટન ઉપર ક્લિક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચલો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ। જય હિન્દ, વંદે માતરમ।